ભટ્ટ જોડાઈ ચૂક્યા છે અમારી સાથે। જી મોહિત, જણાવો શું છે વધુ વિગતો આ મામલે? કોમલ, અત્યારે જે માહિતી મળી રહી છે તે પ્રમાણે જે બસ સ્ટેન્ડ પોલીસ ચોકી છે ત્યાં ફરજ બજાવતા એક વ્યક્તિ પાસે પોતાની રિવોલ્વર હતી, સર્વિસ રિવોલ્વર હતી, અને આ સર્વિસ રિવોલ્વર જ્યારે તે સાફ સફાઈ કરી રહ્યો હતો તે દરમિયાન મિસફાયર થયું હતું, અને જેમાં એક વ્યક્તિને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે। હાલમાં આ વ્યક્તિ છે તેને સારવાર માટે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે, જ્યાં તેની હાલત અત્યંત નાજુક માનવામાં આવી રહી છે। જો કે આ ફાયરિંગ છે તે મિસફાયર જ છે કે પછી અન્ય કોઈ કારણ, તે દિશામાં પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે। હાલમાં ડીસીપી કક્ષાના અધિકારી છે તે બસ સ્ટેન્ડ જે પોલીસ ચોકી છે ત્યાં પહોંચી ચૂક્યા છે, અને તેમના દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી રહી છે। કઈ રીતે આ ફાયરિંગ થયું અને ક્યાં ચૂક રહી ગઈ તે દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે। જી મોહિત, કોને રિવોલ્વર હતી તે અંગે કોઈ વિગતો પ્રાપ્ત થઈ છે ખરી? હજુ સુધી ચોક્કસ નામ છે તે હજુ સામે આવ્યું નથી કોમલ, પરંતુ કોઈ એએસઆઈ કક્ષાના અધિકારીની આ રિવોલ્વર હોય તેવું હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે। હાલમાં જે ડીસીપી, એસીપી અને જે સ્થાનિક એ ડિવિઝન પોલીસ છે તેનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે। એમના દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી રહી છે, માહિતી મેળવવામાં આવી રહી છે। ટૂંક સમયમાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે જે બહાર આવશે ને મીડિયાને સંબોધન કરશે, ત્યારબાદ આખો મામલો શું હતો, કઈ રીતે આ ફાયરિંગ થયું તે દિશામાં વધુ માહિતી મળશે, અને જે વ્યક્તિ છે તેની હાલત પણ અત્યંત નાજુક હોવાનું હાલ માનવામાં આવી રહ્યું છે। જી, જે વ્યક્તિ ઇજાગ્રસ્ત છે તેને કયા ભાગે ગોળી વાગી છે અને ક્યાં ખસેડવામાં આવેલા છે? હાલમાં આ વ્યક્તિ છે તેને જે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે। હિમાંશુભાઈ નામના કોઈ વ્યક્તિ હોવાનું અને રાહદારી હોવાનું હાલ પ્રાથમિક વિગત મળી રહી છે। જો કે હજુ સુધી પોલીસના એક પણ અધિકારી છે તે આ અંગે કોઈ સ્પષ્ટતા કરતા નથી, માત્ર એક રાહદારી વ્યક્તિને ઈજા પહોંચી હોવાનું તેમનું કહેવું છે, અને સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી રહી છે। જી ચોક્કસ મોહિત, જે પોલીસ સ્ટેશન છે ત્યાંના અધિકારીઓ તરફથી કોઈ નિવેદન સામે આવ્યું છે ખરું? કોઈ પ્રાથમિક તપાસમાં કોઈ નિવેદન સામે આવ્યું છે ખરું? કોમલ, પ્રાથમિક નિવેદન કોઈ સામે આવ્યું નથી, પરંતુ જે પ્રમાણે માહિતી આપવામાં આવી રહી છે કે સર્વિસ રિવોલ્વર અને સર્વિસ રિવોલ્વરની સાફ સફાઈ કરવામાં આવી રહી હતી, તે દરમિયાન જ મિસફાયર થયું હતું। બપોરના સમયનો આ બનાવ હોવાનું સામે આવ્યું છે, ને જે તમામ ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા આ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી રહી છે। જી, અને જે વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે તેમના પરિવારજનો કે કોઈ અંગે કોઈ વિગતો ખરી? હજુ સુધી આ અંગે કોઈ સ્પષ્ટતા થઈ નથી, કોઈ માહિતી આવી નથી, પરંતુ હાલમાં જે પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા આ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી રહી છે। જે તેમને જે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે ત્યારે તેમની સ્થિતિ પણ અત્યંત નાજુક હોવાનું સામે આવ્યું છે। જો કે આ વ્યક્તિ ક્યાંનો રહેવાસી છે, કોણ છે તે અંગે પણ હજુ સુધી માહિતી આવી નથી, પરંતુ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી રહી છે। જે વ્યક્તિની સર્વિસ રિવોલ્વરમાંથી આ મિસફાયર થયું છે તે વ્યક્તિની પણ હાલમાં ડીસીપી કક્ષાના અધિકારી છે તેમના દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે, અને સમગ્ર માહિતી લેવાઈ રહી છે। આ અંગે સત્તાવાર ફરિયાદ નોંધાયા બાદ પોલીસ છે તેમના દ્વારા મીડિયા બ્રીફિંગ આપવામાં આવશે, ને તેમાં આખો મામલો શું હતો તે અંગે સ્પષ્ટતા થઈ શકશે। જી મોહિત, આભાર સમગ્ર માહિતી બદલ। તો રાજકોટની આ ઘટના છે કે જ્યાં બસ સ્ટેશન પોલીસ ચોકીની આ ઘટના કે જ્યાં મિસફાયર થયું છે। ઉચ્ચ અધિકારી, ઉચ્ચ પદના આ વ્યક્તિ હતા કે જેમણે પોતાની રિવોલ્વર સાફ કરતી વખતે અચાનક તેમાંથી ફાયરિંગ થાય છે કે જેમાં એક વ્યક્તિ ઘાયલ થાય છે। હાલ તે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, હાલત નાજુક।